તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચેવડો અને ચવાણું. તો તમે બહુ જ ખાધા હશે, પણ માત્ર 2 થી 3 ચમચી તેલમાં બને એવો આ નવો હેલ્ધી ગુણકારી એવો ચેવડો તમે ક્યારેય નહીં ખાધો હોય. વેઇટ લોસ હોય, કોલેસ્ટ્રોલ હોય, શુગર હોય કે બાળકોને ન્યુટ્રિશનવાળું જો તમે ખવડાવવા માગતા હોય તો આ ચેવડો એવો બેસ્ટ છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો આપણે આ ઓટ્સનો ગુણકારી ચેવડો બહુ ટેસ્ટી એવો, બહુ ઓછા તેલમાં બની જાય એવો છે. તો એના માટે આપણે 2 કપ ઓટ્સ લેશું. તો આ રોલ્ડ ઓટ્સ મેં લીધા છે, જાડા એવા થોડા હોય. આ ઓછા પ્રોસેસ કરેલા હોય એટલા માટે આપણે આ ઓટ્સ લેશું. તમે નોર્મલ જે ઓટ્સ આવે એ પણ લઈ શકો છો. 2 કપ ઓટ્સ અને સાથે આપણે 1 કપ પૌવા. તો જે પાતળા પૌવાનો ચેવડો બનાવીએ એ જે પાતળા પૌવા છે એ મેં લીધા છે. તો 1 કપ જેટલા આપણે આવા પાતળા પૌવા લઈ લઈશું. અને આ ચેવડો છે એ બહુ ઓછા તેલમાં બનાવવાનો છે. એના માટે આપણે મેં અહીંયા કાસ્ટ આયરનની કઢાઈ ગરમ કરી છે. એમાં આપણે 2 કપ જે ઓટ્સ જાડા હોય તો એને શેકાતા થોડી વાર લાગશે. તો કોરા જ આપણે એને 8-1 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ રાખી અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે ચલાવતા રહી અને એને શેકી લેવાના છે. તો થોડી વાર આ રીતે ફેલાવી દેવાના. 10 સેકન્ડ થાય એટલે પાછું તમારે મિક્સ કરી દેવાનું. તો આ રીતે પૌવા અને જે આ ઓટ્સ છે એ બળવા ન જોઈએ એ રીતે તમારે શેકવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો હવે ક્રિસ્પી થઈ ગયા. ગેસની આંચ બંધ કરી અને આપણે એને એક બાઉલમાં કાઢી અને સાઈડમાં મૂકી દઈશું. અને એ જ પેનમાં હવે જે પૌવા આપણે લીધા છે એને થોડા ચાળી લેવાના, એટલે ઝીણો કચરો હોય એ નીકળી જાય. અને પૌવાને હળવા હાથે આ રીતે ચલાવતા જઈ સ્લો ફ્લેમ પર મિક્સ કરી અને એને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો અત્યારે પૌવા છે એ તમને આ રીતે મોટા થોડા એવા દેખાશે, પણ જેમ શેકાય એમ એ શ્રિંક થશે. પૌવાને પણ શેકાતા લગભગ 3 થી 4 મિનિટ જેવું થશે. એટલે આ રીતે તમે જોઈ શકો છો શ્રિંક થઈ ગયા. આપણે એને ચારણીમાં કાઢી લઈશું. હવે મખાણા. તો આ ફૂલ મખાણા છે બહુ જ ગુણકારી અને હેલ્ધી એવા હોય છે. એને શેકાતા લગભગ 6 થી 7 મિનિટ જેવું લાગશે. તો 1 કપ જેટલા મખાણા લઈ અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના. તો અંદર સુધી એને શેકાતા વાર લાગે એટલા માટે તમારે એ ધ્યાન રાખવાનું. આ રીતે તમે જોઈ શકો છો મખાણાને તમે પ્રેસ કરશો એટલે આ રીતે એકદમ મમરાની જેમ જ એ ક્રિસ્પી થઈ જાય, એવા થઈ જાય એટલે તમારે એને પણ એક બાઉલમાં કાઢી લેવાનું. હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા તમે અડધું તેલ અડધું ઘી પણ લઈ શકો. ઘી કે તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ, 1 ટીસ્પૂન જેટલું જીરું અને અડધો કપ બદામ સાથે અડધો કપ શીંગના દાણા ઉમેરી દઈશું. અને બેને સ્લો ફ્લેમ પર 2 મિનિટ જેવું સાતળી લઈશું. તો આ રીતે બદામ છે એ અંદર સુધી ક્રિસ્પી થશે અને સાથે શીંગ પણ આ રીતે ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે ચલાવતા રહી અને આપણે એને સાતળી લેવાની છે. હવે આ રીતે વચ્ચે આપણે 15 થી 20 મીઠા લીમડાના પાન અને 2 લીલા મરચાંના આ રીતે ગોળ ટુકડા કરી મેં ઉમેરી દીધા. 2 થી 3 મિનિટ માટે મીઠા લીમડા અને લીલા મરચાંને સાતળવાના છે. મીઠો લીમડો છે એ શ્રિંક અને ક્રિસ્પી કરવાનો, સાથે લીલા મરચાંને પણ ક્રિસ્પી કરવાના છે. તો એમાં મોઇશ્ચર ન રહી જાય ત્યાં સુધી તમારે એને શેકી લેવાનું. તો લગભગ 3-1 મિનિટ જેવું થયું. હવે આપણે 1/4 કપ કાજુના આ રીતે ટુકડા કરી ઉમેરી દઈશું. અહીંયા કાજુ તમારે સ્કીપ કરવા હોય વેઇટ લોસ માટે તો સ્કીપ પણ કરી શકો છો. 1 મિનિટ જેવું કાજુને મેં શેકી લીધું. સાથે 1/4 કપ જેટલા કોપરાના સ્લાઇસ કરી આ રીતે ઉમેરી દઈશું. એને પણ 2 થી 3 મિનિટ એટલે કે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી સાતળવાના છે. ક્રિસ્પી થશે તો જ સારો ટેસ્ટ આવશે. એટલે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તમારે બધી સામગ્રીઓને સારી રીતે થવા દેવાની. હવે વધારે ન્યુટ્રિશન બનાવવા માટે 1/4 કપ સૂર્યમુખીના બી એટલે કે સનફ્લાવર સીડ્સ, 1/4 કપ પમ્પકિન સીડ્સ એટલે કે કોળાના બિયા, 1/4 કપ મગજતરીના બી એટલે વ્હાઇટ મેલન સીડ્સ, 1/4 કપ તલ અને 1/4 કપ આપણે અળસી કે પછી એને ફ્લેક્સ સીડ્સ પણ કહેવાય છે એ ઉમેરી દઈશું. તો આ બધા બહુ ન્યુટ્રિશન એવા સીડ્સ છે અને ખૂબ જ હેલ્ધી અને ગુણકારી. એવરીડે આપણે આમ ન ખવાય, પણ આ રીતે તમે ચેવડાઓમાં ઉમેરી દો તો એવરીડે પણ ખાઈ શકો. મિક્સ કરી 2 મિનિટ જેવું આપણે એને પણ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો બધા સીડ આ રીતે ક્રિસ્પી એવા થઈ ગયા. હવે મસાલા કરી લઈશું.
1 ટીસ્પૂનથી થોડી ઉપર હળદર, 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, તીખાશ તમારા પ્રમાણે તમે બેલેન્સ કરી શકો છો. 1.5 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે 1.5 ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂનથી થોડો ઉપર આમચૂર પાવડર એટલે કાચી કેરીનો જે સૂકો પાવડર હોય એ ખટાશ માટે આપણે ઉમેર્યો. સાથે આપણે 1.5 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ, ખાંડનું પ્રમાણ તમે ઓછું પણ રાખી શકો છો, ન ઉમેરવી હોય તો પણ ચાલે. 2 ટીસ્પૂન ચાટ મસાલો અને 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી અને આ રીતે મિક્સ કરી દઈશું. તો આ સિમ્પલ એવો ચેવડાનો મસાલો આપણે આ રીતે ઉપર જ ઉમેરી દીધો. સ્લો ફ્લેમ રાખી બધા મસાલા ઉમેરી અને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ રીતે સારો એવો મસાલાનો કલર આવી જાય એટલે આપણે એમાં તો સૂકી દ્રાક્ષ છે, મારા બાળકો નથી ખાતા એટલે મેં થોડી ઉમેરી છે, પણ જો તમારે વધારે ઉમેરવી હોય તો તમે તલ અને બધી સામગ્રીઓ ઉમેરી એના સાથે ઉમેરી અને આ રીતે 1 મિનિટ જેવું મેં થવા દીધું. 1 મિનિટ પછી શેકેલા જે ઓટ્સ છે એ ઉમેરી દઈશું અને સાથે મખાણા, ફૂલ મખાણા છે તો એ પણ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તો એને લોટસ સીડ્સ પણ કહેવાય, બહુ ગુણકારી એવા છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રીતે મિક્સ થઈ જાય એટલે લાસ્ટમાં પૌવા. તો પૌવા છે એ સાથે જો ઓટ્સ સાથે ઉમેરી દેશો એટલે તૂટી જાય, એટલા માટે આ રીતે પહેલાં તમારે ઓટ્સ મિક્સ કરી અને પછી જ પૌવા ઉમેરવાના. હળવા હાથે આપણે એને મિક્સ કરી દઈશું. હવે લાસ્ટમાં હું થોડું અમથું એમાં વધારે ચાટ મસાલો ઉમેરી રહી છું, તો થોડો ચટપટો એવો ટેસ્ટ આવે એટલા માટે મેં ટેસ્ટ કર્યો તો થોડું ઓછું લાગ્યું મને મીઠું એટલે મેં ચાટ મસાલો ઉમેર્યો. તો મિક્સ કરી અને તમે જોઈ શકો છો ચેવડાને 1 થી 2 મિનિટ જેવો મેં થવા દીધો એટલે એકદમ પરફેક્ટ એવો કલર આ રીતે બધામાં જ આવી જશે. ગેસની આંચ બંધ કરી દઈશું અને ચેવડાને ઠંડો થવા દઈશું. ઠંડો થઈ જાય એટલે કોઈ એરટાઇટ બોટલમાં ભરી તમે મહિના સુધી ખાઈ શકો. બહુ જ ન્યુટ્રિશન ગુણકારી એવો ઓછા તેલમાં બનતો આવો ઓટ્સનો ચેવડો જો તમે ક્યારેય ન ટ્રાય કર્યો હોય તો એકવાર તમે ટ્રાય કરજો. એકવાર તમે આ બનાવી ચા સાથે કે પછી તમને નાની નાની ભૂખમાં તમે આ ખાઈ શકો છો. તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.